हेलो कुकिंग क्रेजी चैनल में तमारुं स्वागत है। आज बनावीशुं पौવાનો एक एवो नास्तो कि जे बाळकोने सांजे भूख लागे त्यारे तमे एने फटाफट बनावीने आपी शको छो। तो चलो रेसिपी शुरू करिए। और रेसिपी पसंद आवे तो वीडियो ने लाइक और चैनल ने सब्सक्राइब करवानुं ना भूलता। प्रथम अहीं मैं 1 कप जेटला पौवा लीधा छे जेने आपणे एक वासणमां पलाळवाना छे। तो अहीं 1 कप पौवाने आपणे 3/4 कप पाणी नाखीने पलाળી लेशुं અને लगभग 5 જ મિનિટમાં પૌવા છે પલળી જશે। એટલે ત્યારબાદ હવે આપણે આ પૌવા છે એને એક મિક્સર જારમાં લઈ લેવાના છે। તમે જોઈ શકો છો પૌવા છે એમાં જેટલું પાણી નાખ્યું બધું જ એબ્સોર્બ થઈ ગયું છે। અને જો વધારાનું પાણી હોય જે એબ્સોર્બ ન થયું તો નિતારી લેવું। તમે જોઈ શકો છો પૌવા એકદમ ડ્રાય છે। તો બસ હવે આપણે પૌવા એડ કર્યા બાદ હાફ કપ જેટલો રવો ઉમેરીશું। આ ઝીણો રવો છે જે આપણા જે વડા છે એને એકદમ ક્રિસ્પી બનાવશે। ત્યારબાદ तीखाश माटे मैं 2 तीखी मरची और 1 इंच आदुनो टुकड़ो छे ने समारी लीधो छे। अहीं तीखा मरचा ज वापरवा जेनो स्वाद सरस आवशे। त्यारबाद 1/4 कप जेटली कोथमीर अने हवे अहीं बीजो कोई मसालो नथी करवानो, खाली मीठुं स्वाद प्रमाणे एड करी अने हाफ कप जेटलुं दही उमेरवानुं छे। अने बस हवे आ बधी वस्तुने ग्राइंड करी लेवानी छे। जो दही वधारे जरूर पड़े तो उमेरવું। अत्यारे मैं हाफ कप लीधुं छे। तो तमे जुओ तो ग्राइंड थईने मिक्सर तैयार छे। अने हूँ तमने चमचानी मददथी बतावुं तो एकदम ड्राय मिक्सचर छे। तो आ टाइपनुं होवुं जोईए, जरा पण ए ढीलुं न होवुं जोईए। तो मैं एक वासणमां एने काढी लीधुं छे। हवे अहीं 1/4 टीस्पून जेटलो बेकिंग सोडा उमेरीशुं जे वडाने अंदरथी सॉफ्ट बनावशे। अने त्यारबाद 1 टेबलस्पून जेटलुं तेल अने सोडाने एक्टिवेट करवा माटे 1 चमची जेटला લીંબુનો રસ। એટલે હવે આ જે મિશ્રણ છે એને આપણે હાથેથી 5 મિનિટ માટે ફેટી લેશું, જેનાથી આમાં એર બબલ્સ ક્રિએટ થશે જે તમારા વડા છે એને બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બનાવશે। તો આપણું આ વડાનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે। હવે આપણે આમાંથી વડા બનાવીએ। તો અહીં મેં મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ગરમ કરી લીધું છે। હવે વડા બનાવવા માટે સૌપ્રથમ આપણે હાથ ઉપર તેલ લગાવી લેશું અને ત્યારબાદ વડાનું મિશ્રણ આવી રીતે હાથમાં લઈ અને એને ગોળ જેવો શેપ આપી દેવાનો। તમે ભજીયાની જેમ પણ બનાવી શકો, પણ આપણે અત્યારે તેલનો વાળો હાથ કરીને ગોળ શેપ આપી અને તેલમાં રાખી દેશું। આ જ રીતે બીજા બધા વડા છે એમાં એડ કરી દેવાના છે। હવે અહીં જ્યારે તમે વડા એડ કરો ત્યારે ગેસની ફ્લેમ લો રાખવાની અને વડા એડ કર્યા બાદ તરત તેને ફેરવવાના, થોડી વાર માટે સેટ થવા દેવાના। સેટ થાય ત્યારબાદ તમે એક વડું જુઓ તો ધીમે ધીમે ઉપર આવે છે, તો એનો મતલબ થયો કે હવે વડા છે ધીમે ધીમે પાકવા લાગ્યા છે। તો બધા જ વડા છે ને આપણે ઝારાની મદદથી આવી રીતે ફેરવતા જશું અને લગભગ મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર આ વડાને પાકતા 3 થી 4 મિનિટ જેવો સમય લાગે છે। આપણે ઉપરથી એને ગોલ્ડન બ્રાઉન જેવા તળવાના છે। વડાને હંમેશા મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર તળવા, જેનાથી એ બહારથી એકદમ એનું જે પડ છે ક્રિસ્પી થશે। અને જો તમે હાઈ ગેસની ફ્લેમ પર તળશો તો એકદમ ડાર્ક બ્રાઉન જેવા થઈ જશે અને જે જલ્દીથી સોગી પણ બની જાય છે। તો આ વસ્તુ તળતી વખતે ખાસ યાદ રાખવી। હવે તમે જોઈ શકો છો મેં મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર ફેરવતા જઈને વડાને ગોલ્ડન બ્રાઉન જેવા ક્રિસ્પી બનાવી લીધા છે। તો આપણી આ પહેલી બેચ તળાઈને તૈયાર થઈ ગઈ છે। આપણે એને કાઢી લેશું અને આ જ રીતથી આપણે બીજા બધા વડા તૈયાર કરી લેશું। અને હવે મારી પાસે બધા જ વડા તૈયાર થઈ ગયા છે, જેને મેં ખજૂર આમલીની ચટણી સાથે સર્વ કર્યા છે। આશા રાખું તમને રેસીપી જરૂરથી પસંદ આવી હશે। ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।